पर्यावरण धोरण 5 नो प्रकरण 1 नो भाग 2। जो मित्रो अपने आगळना वीडियो में प्राणियोनी सूंघवानी शक्ति जोवानी शक्ति विषे जाण्यो अने चर्चा करी। हवे आ भाग में आपणे प्राणियोना कान विषे माहिती मेळवीशुं अने चर्चा करीशुं। प्राणियो पण आपणी जेम विविध अवाजो समझी शके छे। तीव्र कान। धोरण 4 मां तमे वांच्यु छे के आपणे पक्षीओना कान सरळताथी जोई शकता नथी। तेमने कानना स्थाने नाना छिद्रो होय छे जे पींछाथी ढंकायेला होय छे। ते तमे आ चित्रमां पण जोई शको छो। मित्रो हवे आपणे 10 एवा प्राणीओना नाम लखो जेना कान जोई शकाय छे। तो आओ मित्रो आपणे तेवा प्राणीओनी नोंध करीए। बिलाड़ी हाथी वाघ उंदर ससलू भूंड कूतरो गाय हरण पांडा तेना सिवाय पण आपणे घणा बधा प्राणीओना नाम लखी शकीए छीए। हवे विद्यार्थी मित्रो केटलाक एवा प्राणीओना नाम लखो जेमना कान आपणा कान करता मोटा होय छे। तो आओ मित्रो एवा प्राणीओनी नोंध करीए। हाथी गाय भैंस ससलू कूतरो हरण ते सिवाय पण आपणी आसपास घणा एवा प्राणीओ आपणने जोवा मळे छे जेना कान आपणा करता मोटा होय छे। તમે તેમના વિશે માહિતી મેળવવાનો પ્રયત્ન કરો। મિત્રો એક પ્રવૃત્તિ કરીએ। આ પ્રવૃત્તિ માટે તમારે શાળામાં શાંત જગ્યા શોધો। તમારા એક મિત્રને થોડા અંતરે ઊભા રહેવા કહો અને તેને ધીમેથી કંઈક બોલવા કહો। બાકીના બધાએ સાવધાનીપૂર્વક સાંભળવાનું છે। પછી તમે બધા ચિત્રમાં બતાવ્યા મુજબ હાથ કાન પાછળ મૂકો। હવે તે જ બાળકને ફરીથી તેવી રીતે જ બોલવા કહો। કઈ અવસ્થામાં અવાજ વધારે તીવ્ર છે તમારા મિત્રોને પણ પૂછો। તમારા હાથ તમારા કાન ઉપર રાખો અને કંઈક કહો। શું તમે તમારો પોતાનો અવાજ સાંભળી શકો છો? મિત્રો આ પ્રવૃત્તિથી તમને તમારી સાંભળવાની શક્તિ વિશે કંઈક નવું જાણવા મળશે। એક બીજી પ્રવૃત્તિ પણ કરીએ। પાટિયા નજીક બેસો। પાટિયા પર એક વખત હાથથી અવાજ કરો। તમે તમારી પાટલી પર પણ બેસી શકો છો। સાવચેતીપૂર્વક સાંભળો। હવે ચિત્રમાં બતાવ્યા મુજબ કાન પાટિયા પર મૂકો। પાટિયા પર ફરી હાથથી અવાજ કરો। ફરીથી સાંભળો અવાજમાં કોઈ તફાવત છે? તો મિત્રો હવે તમને અવાજની સાથે ધ્રુજારી પણ અનુભવાઈ હશે। સાપ આવી રીતે સાંભળે છે। તેમને કોઈ બાહ્ય કાન હોતા નથી। તેઓ માત્ર જમીન પરની ધ્રુજારીને અનુભવે છે અને પોતાનો શિકાર પકડી શકે છે। મિત્રો હવે આપણે લંગૂર વિશે જાણીશું। લંગૂર ઊંચે ઝાડ પરથી બીજા પ્રાણીઓને વાઘ અથવા ચિત્તાના ભયથી સાવધાન કરે છે। આમ લંગૂર એક ખાસ પ્રકારના ચેતવણી સંકેત આપી સાવધાન કરે છે। પક્ષીઓ પણ ભય વિશે ચેતવણી સંકેત આપે છે। કેટલાક પક્ષીઓ ભય માટે અલગ પ્રકારના અવાજ કાઢતા હોય છે। ઉદાહરણ તરીકે દુશ્મન આકાશમાંથી આવે તો જુદા પ્રકારની ચેતવણી અથવા જો દુશ્મન જમીન પર હોય તો અલગ પ્રકારની ચેતવણી સંકેત આપે છે। અભયારણ્યો અને રાષ્ટ્રીય ઉદ્યાનોમાં પણ વાઘ સિંહ જેવા પ્રાણીઓ કઈ દિશામાં હશે તે પ્રાણીઓના અવાજના સંકેત દ્વારા ત્યાંના કર્મચારીઓ કે અધિકારીઓ જાણી શકે છે। મિત્રો માછલીઓ પણ એકબીજાને વિદ્યુત સંકેત દ્વારા
चेतवनी आपे छे। आपड़ा जड़जड़ प्राणियों ने पण आवी कोई आपदा आवानी होय तो पहले थी ज खबर पड़ी जाय छे। तेओ जमीन में थती हलचल अने संकेतों द्वारा मुसीबतों ने पहले थी ज पारखी ले छे। तेथी तेमने रोज बरोज जोवा वाला व्यक्तियों तेमनु वर्तन समझी जाए छे। ज्यारे भूकंप अथवा वावाजोडू आववानु होय त्यारे अमुक प्राणियो अलग प्रकारनु वर्तन करे छे। जंगलनी आसपास रहता माणसो प्राणियोना आ वर्तननु अवलोकन करी भय विशे जाणी ले छे। 2004 मां अंदमान टापूना जंगलोनी अमुक आदिजातिओए प्राणियोना अलग प्रकारना वर्तनने जोयुं। તેઓએ કોઈ ભયનું અનુમાન કર્યું, જેથી તેઓ ટાપુની સલામત જગાએ જતા રહ્યા। થોડી જ વારમાં ટાપુને સુનામીનો ફટકો લાગ્યો, પરંતુ આ લોકો બચી ગયા। મિત્રો, ડોલ્ફિન વિશે તો તમે જાણતા જ હશો। ડોલ્ફિન પણ એકબીજાને સમાચાર આપવા અલગ અલગ અવાજો કરે છે। વૈજ્ઞાનિકોનું માનવું છે કે પ્રાણીઓની તેમની પોતાની ખાસ અલગ વિશેષ ભાષા હોય છે, તેના દ્વારા તેઓ એકબીજા સાથે વાતચીત કરે છે। હવે મિત્રો, આપણે પ્રાણીઓની ઊંઘવાની અને જાગવા વિશે માહિતી મેળવીશું। કેટલાક પ્રાણીઓ અમુક ઋતુમાં લાંબી ગાઢ નિંદ્રામાં જતા રહે છે, પછી તેઓ ઘણા મહિનાઓ સુધી દેખાતા નથી। જેમ કે ઠંડીની ઋતુમાં તમે ગરોળીઓને ઘરમાં જોઈ શકતા નથી। તમે નોંધ્યું છે કે ગરોળીઓ ક્યાં જાય છે? મિત્રો, આ ચિત્રમાં દેખાતું પ્રાણી સ્લોથ છે। તે દિવસના આશરે 18 કલાક વૃક્ષની ડાળી પર ઊંધા લટકી ઊંઘવામાં વિતાવે છે। સ્લોથ જે વૃક્ષ પર રહે છે તેના પર્ણો ખાય છે, તેને ક્યારેક જ બીજું કંઈ જોઈએ છે। જ્યારે તે એક વૃક્ષ પરથી પૂરતા પર્ણો ખાઈ લે છે, તે નજીકના વૃક્ષ પર જતું રહે છે। સ્લોથ લગભગ 40 વર્ષનું જીવન જીવે છે અને આ સમય દરમિયાન તે ફક્ત 8 જેટલા વૃક્ષો પર જ જાય છે। અઠવાડિયામાં એક વખત તે પોતાની જાતને હળવું કરવા વૃક્ષની નીચે ઉતરે છે। મિત્રો, આપણે જોયું કે સ્લોથ દિવસમાં 18 કલાક ઊંધા લટકીને ઊંઘવામાં વિતાવે છે, તો ચાલો ઘડિયાળ પરથી સ્લોથના ઊંઘવાનો સમય સમજીએ। મિત્રો, આ ઘડિયાળમાં 24 કલાક દર્શાવેલા છે, પણ તેમાં 12 ભાગ છે, એટલે આપણે એક ભાગ બરાબર 2 કલાક ગણીશું। તો તેના પ્રમાણે સ્લોથનો ઊંઘવાનો સમય કેટલો થશે? જે શેડ કરેલો ભાગ છે તે સ્લોથનો ઊંઘવાનો સમય છે। તો હવે આપણે ગણતરી ચાલુ કરીએ। 2 2 2 એમ કરતા કુલ આપણે ગણીએ તો 18 કલાક થશે। બાકીના 6 કલાક સ્લોથ જાગે છે અને 18 કલાક સૂવે છે। તો મિત્રો, જે સફેદ કલરના ભાગમાં દર્શાવેલા 2ના અંક છે તે સ્લોથનો જાગતા રહેવાનો સમય છે। મિત્રો, આ જ પ્રમાણે આપણે હવે ગરોળીનો સૂતા રહેવાનો સમય જોઈએ। આપણે આગળ જાણ્યું કે ગરોળી શિયાળામાં સતત સૂતી જ રહે છે, તો હવે આ સાયકલને આપણે જોવી હોય તો તેમાં આપણે કેટલો ભાગ શેડ કરીશું? તો મિત્રો, આનો સંપૂર્ણ ભાગ આપણે શિયાળામાં ગરોળીના સુવાના સમય તરીકે શેડ કરી દઈશું। અહીં કેટલાક પ્રાણીઓના ઊંઘવાના સમય આપ્યા છે। નીચે આપેલા દરેક ચિત્રની નીચે તે દિવસમાં કેટલા કલાક ઊંઘે છે તે લખો। મિત્રો, આપણે આગળ જોયું તેમ શેડ કરેલા ભાગને એક ભાગના 2 કલાકની ગણતરી કરીને તમારે ગણવાના છે અને પ્રાણીઓનો ઊંઘવાનો સમય લખવાનો છે।
तो ते प्रमाणे गाय 4 कलाक, अजगर, जिराफ अने बिलाड़ीना केटला कलाक थाय ते हवे तमे गणी नाखशो। गणशो ने मित्रो। हवे आपणे आगळ जोईए। चित्रमां देखातुं प्राणी आपणुं राष्ट्रीय प्राणी वाघ छे। आपणे तेनी घणी विशेषताओ विशे जाणीशुं। वाघ रात्रे आपणा बधा करता 6 गणो सारी रीते जोई शके छे। वाघनी मूछो खूब ज संवेदनशील होय छे अने ते हवामां हलनचलन अने ध्रुजारी अनुभवी शके छे। ते वाघने अंधारामां आगळ वधवामां અને ખોરાક શોધવામાં મદદ કરે છે। વાઘની સાંભળવાની ઇન્દ્રિય એટલી તીવ્ર છે કે તે પાંદડાના ખખડાટનો અવાજ અને ઘાસ વચ્ચે પ્રાણીના હલનચલનનો અવાજ અલગ પાડી શકે છે। વાઘના કાન અલગ અલગ દિશામાં ફરી શકે છે અને તે ચારે બાજુએથી તેને સાંભળવામાં મદદ કરે છે। મિત્રો, વાઘ અલગ અલગ કાર્યો માટે અલગ અલગ અવાજ કરી શકે છે। જેમ કે જ્યારે તે ગુસ્સામાં હોય ત્યારે અથવા વાઘણને બોલાવવા તે ગર્જના કરી શકે છે અને ગુર્કી પણ કરી શકે છે। તેની ગર્જનાનો અવાજ 3 કિલોમીટર દૂર સુધી સંભળાઈ શકે છે। દરેક વાઘને પોતાનો કેટલાક કિલોમીટર સુધીનો વિસ્તાર હોય છે। વાઘ તેના વિસ્તારને તેના પેશાબથી નિશાની બનાવી અલગ પાડે છે। એક વાઘ પોતાના વિસ્તારમાં બીજા વાઘની હાજરીને વાઘના પેશાબની ગંધથી પારખી શકે છે। એક વાઘ બીજા કોઈ વાઘના વિસ્તારમાં જવાનું ટાળે છે। વાઘ સૌથી સાવધ પ્રાણી છે અને છતાં પણ આજે વાઘનું અસ્તિત્વ જોખમમાં છે, કારણ કે ઘણા કારણોસર તેનો શિકાર કરવામાં આવે છે। મિત્રો, જે લોકો શિકાર કરે છે તેને શિકારી કહેવાય છે। વાઘનું અસ્તિત્વ જોખમમાં આવવાથી વાઘને 1972 18 નવેમ્બરના રોજ આપણું રાષ્ટ્રીય પ્રાણી ઘોષિત કરવામાં આવ્યું અને તેના શિકાર પર પ્રતિબંધ નાખવામાં આવ્યો। વાઘનો શિકાર કરવાથી માણસને સજા પણ થઈ શકે છે। તો મિત્રો, હવે આપણે પ્રાણીઓને કયા કયા કારણથી મારી નાખવામાં આવે છે તે જાણીએ। વાઘને તેની ચામડી માટે, અજગરને અને સાપને તેની ચામડીમાંથી બનાવવામાં આવતા કમરપટ્ટા વગેરે માટે મારી નાખવામાં આવે છે। તો મિત્રો, મગરને પણ તેની ચામડીમાંથી પાકીટ અને કમરપટ્ટા જેવી વસ્તુઓ બનાવવામાં આવે છે। હાથીને તેના હાથીદાંત માટે મારી નાખવામાં આવે છે, તેમાંથી શોપીસ અને ઘરેણાં બનાવવામાં આવે છે। મિત્રો, ગેંડાને તેના શિંગડા માટે મારી નાખવામાં આવે છે, તેમાંથી પણ શોપીસ અને ઘરેણાં બનાવવામાં આવે છે। તો મિત્રો, દુર્લભ એવા કસ્તુરી મૃગને તેની નાભીમાં રહેલી કસ્તુરી માટે મારી નાખવામાં આવે છે। મિત્રો, વાઘ અને સિંહ જેવા બીજા કેટલાક પ્રાણીઓની સંખ્યા આપણા દેશમાં ઘટી રહી છે। એવો ભય છે કે તેમાંના કેટલાક પ્રાણીઓ થોડા જ સમયમાં લુપ્ત થઈ જશે। તેમની રક્ષા માટે સરકારે કેટલાક જંગલોને સુરક્ષિત વિસ્તાર તરીકે જાહેર કર્યા છે। તેમાંના કેટલાક ઉત્તરાખંડમાં જીમ કોર્બેટ નેશનલ પાર્ક અને રાજસ્થાનના ભરતપુર જિલ્લામાં ગાના છે। ગુજરાતમાં પણ સાસણ ગીરમાં ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન, દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન જે કચ્છના અખાતમાં છે અને વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે। આ વિસ્તારમાં કોઈ પ્રાણીઓનો શિકાર કરી શકે નહીં અથવા જંગલને હાનિ પહોંચાડી શકે નહીં। આવા સુરક્ષિત વિસ્તારને અભયારણ્ય પણ કહે છે, જ્યાં પ્રાણીઓ તેમના સંરક્ષણ અને સંવર્ધનના પ્રયત્નો કરી શકે છે।
मित्रों आ नक्शा में भारत ना केटलाक प्रख्यात नेशनल पार्क एटले के अभयारण्यो दर्शावेला छे। तमे नक्शो जोईने तेना विशे वधारे सारी माहिती मेळवानो प्रयत्न करो अने तेनी नोंध पण करजो। तमने प्राणियों विशे घणुं जाणवा मळशे। मित्रों हवे आ प्रकरण अहीं पूरु थाय छे। आ प्रकरण में आपणे प्राणियों विशे घणी विविध माहिती मेळवी जेमां तमने रस पण पड्यो हशे।